કેમ છો મિત્રો? ચાલો આજે હું તમને વઘઈ એટલે કે ડાંગ જિલ્લાના વઘઈ તાલુકામાં આવેલ ગીરા ધોધનો એક સુંદર મજાનો નજારો બતાવું. ચાલો આગળ જુઓ, વિડીયોમાં બન્યા રહેજો. પરિવાર સાથે અહીંયા આગળ ડાંગ જિલ્લાના વઘઈ તાલુકામાં આવેલ ગીરા ધોધનો સુંદર નજારો માણવા માટે આવ્યા છીએ. આજુ આ મારા હર્ષભાઈ છે, આ મારા મોટા બેન શીતલબેન છે, આ જીનલ છે અને આ મારા વાઈફ છે જ્યોતિબેન. જુઓ, આ છે ગીરા ધોધ.